नमस्कार, नर्मदा समाचार में आपनु स्वागत छे। सौप्रथम आजना मुख्य समाचार। भरूच जिल्लामां कोरोना वायरसना पॉजिटिव केसनी संख्या 1200 ने पार। आजे नवा नोंधायेल 16 केस साथे जिल्लामां कोरोना पॉजिटिव केसनी संख्या 1212 पर पहोंची। भरूच जिल्लामां सतत पांचमा दिवसे वरसादी माहोल। नेत्रंग अने वालियामां 4.5 इंच वरसाद खाबक्यो। नेत्रंगमां अनराधार वरसादथी 3 चेकडेम ओवरफ्लो थता 11 गामोने एलर्ट कराया। धोली, पिंगोट अने बल्दवाग डेम ओवरफ्लो। ઉપરવાસમાં ભારે વરસાદથી આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી ભયજનક સપાટી નજીક। નદી કાંઠાના 5 ગામોને એલર્ટ કરાયા। વરસાદી પાણીથી ખેતીને ભારે નુકસાન। ભરૂચની SVMIT કોલેજ દ્વારા ફી વસૂલાત મુદ્દે NSUIનો વિરોધ। હાથમાં પ્લેકાર્ડ લઈ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન, તો કોલેજ સંચાલકોએ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા ખાતરી આપી। વાલિયાવાડી માર્ગ પર અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી। માર્ગ પર મસમોટા ખાડાઓ અકસ્માતને આપી રહ્યા છે આમંત્રણ। ભારે વરસાદના પગલે અંકલેશ્વર રાજપીપળા રોડ પર બિસ્માર ONGC ગેટની સામે પાણી ભરાયા। કેવડિયા ખાતે 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી। PMના હસ્તે જંગલ સફારીનું લોકાર્પણ થાય તેવી શક્યતા। ભરૂચ જિલ્લામાં આજે વરસાદી માહોલ વચ્ચે કોરોનાનો કહેર યથાવત રહ્યો હતો। ભરૂચ જિલ્લામાં કોરોના વાયરસનો કહેર યથાવત રહ્યો છે અને કોરોના વાયરસના પોઝિટિવ કેસની સંખ્યા 1200ને પણ પાર પહોંચી ગઈ છે। આજે ભરૂચ જિલ્લામાં કોરોના વાયરસના 16 પોઝિટિવ કેસ નોંધાયા હતા, એ સાથે જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસની સંખ્યા 1212 પર પહોંચી છે। કોરોના પોઝિટિવ દર્દીઓને સારવાર અર્થે સ્પેશિયલ કોવિડ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે। જિલ્લામાં અત્યાર સુધી નોંધાયેલ 1212 પોઝિટિવ કેસ પૈકી 24 દર્દીના મોત નિપજ્યા છે, તો 1008 દર્દીઓ સાજા થતા રજા આપવામાં આવી છે। હવે જિલ્લામાં કોરોનાના 180 દર્દીઓ સારવાર હેઠળ છે, તો આજરોજ આરોગ્ય વિભાગ દ્વારા 627 સેમ્પલ લેવામાં આવ્યા છે। ભરૂચ જિલ્લામાં પ્રત્યેક 100 કેસ કઈ તારીખે નોંધાયા તેના પર એક નજર કરીએ તો 8 એપ્રિલે પ્રથમ પોઝિટિવ કેસ, 16 જૂને 100 પોઝિટિવ કેસ, 27 જૂને 200 પોઝિટિવ કેસ, 5 જુલાઈએ 300 પોઝિટિવ કેસ, 9 જુલાઈએ 400 પોઝિટિવ કેસ, 14 જુલાઈએ 500 પોઝિટિવ કેસ, 17 જુલાઈએ 600 પોઝિટિવ કેસ, 22 જુલાઈએ 700 પોઝિટિવ કેસ, 26 જુલાઈએ 800 પોઝિટિવ કેસ, 30 જુલાઈએ 900 પોઝિટિવ કેસ, 4 ઓગસ્ટે 1000 પોઝિટિવ કેસ, 11 ઓગસ્ટે 1100 પોઝિટિવ કેસ અને 17 ઓગસ્ટે 1200 પોઝિટિવ કેસ નોંધાયા છે। ભરૂચ જિલ્લામાં સતત પાંચમા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે નેત્રંગ અને વાલિયામાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો। ભરૂચ જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે અને સતત પાંચમા દિવસથી આકાશમાં મહેર વરસાવી રહ્યા છે। વરસાદના કારણે સમગ્ર જિલ્લો તરબોળ થયો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે। ખાસ કરીને નેત્રંગ તેમજ વાલિયા સહિતના ટ્રાઇબલ વિસ્તારમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે। ભરૂચ જિલ્લામાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો આમોદ 12 મિલીમીટર, અંકલેશ્વર 1 ઇંચ, ભરૂચ 2.5 ઇંચ, જંબુસર 18 મિલીમીટર, ઝઘડિયા 2 ઇંચ, નેત્રંગ 4.7 ઇંચ, વાગરા 4 મિલીમીટર, વાલિયા 4.5 ઇંચ અને હાંસોટમાં 12 મિલીમીટર વરસાદ નોંધાયો છે। નેત્રંગમાં અનરાધાર વરસાદથી 3 ચેકડેમ ઓવરફ્લો થતા 11 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। નેત્રંગ તાલુકામાં મેઘરાજાની મહેરથી 3 ચેકડેમમાં ભરપૂર પાણીની આવક થતાં ઓવરફ્લો થયા છે। નેત્રંગના બલદવા, પિંગોટ અને ધોલી ડેમમાં પાણીની આવક થતાં ઉનાળામાં ખેતીને પૂરતું પાણી મળી રહે તેવી સ્થિતિ સર્જાઈ છે। 3 ડેમ ઓવરફ્લો થતાં મધુમતી નદીના કાંઠાના 11 ગામોને એલર્ટ કરાયા છે। ધોલી, રજલવાડા, મોટા સોરવા, રાજપારડી, ભીલવાડા, કાંટોલ, સારસા, પાટ, વણાકપોર, જરસાડ અને રાજપરા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। નેત્રંગ સહિતના ટ્રાઇબલ વિસ્તારમાં સિંચાઈના પાણી માટે કોઈ મોટી યોજના નથી, ત્યારે આ 3 ચેકડેમ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે અને 3 ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહેશે। ઉપરવાસમાં ભારે વરસાદથી આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી ભયજનક સપાટી નજીક પહોંચી છે, ત્યારે નદી કિનારાના 5 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। ઉપરવાસમાં વરસી રહેલા અનરાધાર વરસાદના પગલે આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં નવા નીરની આવક થઈ છે, જેના પગલે ઢાઢર નદી તેની ભયજનક 102 ફૂટની સપાટી નજીક પહોંચી છે, જેના પગલે નદી કિનારે આવેલા 5 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, તો નદીના પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે। ઢાઢર નદી ભયજનક સપાટી નજીક પહોંચતા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે। ભરૂચની SVMIT કોલેજ દ્વારા ફી વસૂલાત મુદ્દે NSUI દ્વારા હાથમાં પ્લેકાર્ડ લઈ રામધૂન બોલાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો।
કોરોનાના સંક્રમણને અટકાવવા અપાયેલ લોકડાઉનમાં વેપાર રોજગાર બંધ થતા લોકોની હાલત કફોડી બની છે, ત્યારે સરકાર દ્વારા શાળા કોલેજોની ફી ભરવા માટે વાલીઓને દબાણ ન કરવા સૂચના આપવામાં આવી છે. જો કે ભરૂચની એસવીએમઆઈટી કોલેજ દ્વારા ફી વસૂલાત માટે દબાણ કરાતું હોવાના આક્ષેપ સાથે એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં એનએસયુઆઈના કાર્યકરોએ કોલેજ ગેટ પર પ્લે કાર્ડ લઈ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને કોલેજ સંચાલકોને આ અંગે રજૂઆત કરી હતી. એસવીએમઆઈટી એન્જિનિયરિંગ કોલેજની અંદર 35,000ની ઉપરાંત ફીની, મોટી રકમની ફીની ભારપૂર્વક ઉઘરાણી કરવામાં આવતી હતી. તે જ ઉપરાંત આ મેનેજમેન્ટ દ્વારા એક તુગલકી નિર્ણય બહાર પાડવામાં આવ્યો હતો કે ચોક્કસ મુદતની અંદર જો ફી ભરવામાં નહીં આવે તો 50 રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી હતી. અગાઉ વિદ્યાર્થી સંઘ 3 દિવસ પહેલાં આ માટે આવેદનપત્ર આપીને યોગ્ય જવાબની માંગણી કરી હતી, પરંતુ મેનેજમેન્ટ તરફથી કોઈપણ કાર્યવાહી ન થવાને કારણે આજ રોજ વિદ્યાર્થી સંઘ, વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા કોલેજમાં આવીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. તો કોલેજના સંચાલક જીવરાજ પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ અંગે મેનેજમેન્ટ સાથે બેઠક કરી વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવશે અને 1 અઠવાડિયામાં આવતા સોમવાર સુધી આ બાબતની જાણ વિદ્યાર્થીઓને કરી દેવામાં આવશે. એ રજૂઆતો વર્તમાન સંજોગોમાં અમે પણ સમજીએ છીએ અને એટલે જ કોલેજ જૂનમાં ચાલુ થઈ પણ આજ સુધી ફીની માંગણી કરી નથી અને હમણાં ફી માટેનો સર્ક્યુલર મોકલ્યો એના પછી વિદ્યાર્થીઓની આ રજૂઆત આવી છે. તો એ રજૂઆત અંગે અમારા મેનેજમેન્ટ કમિટીમાં એ અંગે યોગ્ય વિચારણા કરવામાં આવશે અને બોર્ડના હિતમાં એ અંગે નિર્ણય લેવામાં આવશે અને સોમવાર સુધીમાં એ નિર્ણયની જાણ અમે કરીશું. અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ ઓએનજીસી કોલોનીના ગેટ પાસે જાહેર માર્ગ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અંકલેશ્વર શહેરમાં ખાબકેલ ભારે વરસાદના પગલે જાહેર માર્ગો પર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ ઓએનજીસી કોલોનીના ગેટ સામે જાહેર માર્ગ પર વરસાદી પાણીનો ભરાવ થતા મસમોટા ખાડાઓ પડી ગયા છે અને રાજપીપળા ચોકડી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બની ગયો છે, જેને પગલે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અત્યંત વ્યસ્ત આ માર્ગ પર ખાડાઓ સાથે પાણી ભરાતા વાહન ચાલકો અકસ્માતની ભીતિ પણ સેવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા ત્વરિત પાણીનો નિકાલ કરાય અને માર્ગનું સમારકામ કરાય તે અત્યંત જરૂરી છે. વાલિયા પંથકમાં ખાબકેલ ભારે વરસાદને પગલે વાલિયા વાડી માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સતત 5 દિવસથી વાલિયા પંથકમાં અવિરત વરસાદ ખાબકી રહ્યો છે, જેને પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદ વરસતા માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે વાલિયા વાડી માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. વાલિયાના જબુગામ પાસે મુખ્ય ધોરીમાર્ગ પર વરસાદી પાણી ભરાતા માર્ગ બિસ્માર બની ગયો છે અને આ માર્ગ પરથી મંત્રીઓ પણ અવરજવર કરતા હોય છે, પરંતુ તેઓને માર્ગ પર પડેલ ખાડો દેખાતો નથી. માર્ગ પર પડેલ ખાડાઓમાં પાણીનો ભરાવો નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. મસમોટા ખાડાઓ અકસ્માતને પગલે વાહન ચાલકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે, ત્યારે માર્ગ અને મકાન વિભાગ યુદ્ધના ધોરણે ખાડાઓનું પેચવર્ક કરવામાં આવે તે અત્યંત જરૂરી છે. કેવડિયા ખાતે તારીખ 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે, જેને લઈ તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કેવડિયા ખાતે 31 ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહેશે. ગૃહ વિભાગે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ગુજરાત રાજ્યને પણ તૈયારીઓ શરૂ કરવા આદેશ આપ્યા હોય, જેને લઈને નર્મદા જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે અધિકારીઓની ટીમ સાથે વિવિધ સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે 375 એકરમાં આકાર પામેલ સરદાર વલ્લભભાઈ પટેલ નેશનલ ઝુઓલોજી પાર્ક જંગલ સફારી એકદમ તૈયાર છે, જેમાં દેશ વિદેશના પ્રાણીઓ પણ એકદમ સ્વસ્થ અને સેટ થઈ ગયા છે. કોરોના અગાઉ ટ્રાયલ બેઝ પર શરૂ કરવામાં આવ્યું હતું, જેનું વિધિવત લોકાર્પણ હજુ બાકી છે. ત્યારે 31 ઓક્ટોબરના રોજ જંગલ સફારીનું પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ થાય તેવી શક્યતાઓ છે. રાષ્ટ્રીય બહુજન હિતરક્ષક સમિતિ દ્વારા સોશિયલ મીડિયા ફેસબુકમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિરુદ્ધ આપત્તિજનક પોસ્ટ મૂકનાર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રીય બહુજન હિતરક્ષક સમિતિના પ્રમુખ છગનભાઈ ગોડી ગજબાર સહિતના દલિત સમાજના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર અનુપ શુક્લા નામના ઇસમે સોશિયલ મીડિયા ફેસબુક પર ડોક્ટર બાબાસાહેબ આંબેડકર અને સંવિધાન પ્રત્યે આપત્તિજનક પોસ્ટ મૂકી કોમ કોમ વચ્ચે નફરત તેમજ વૈમનસ્ય ફેલાવવા પોસ્ટ વાયરલ કરી હોવાના આક્ષેપ કર્યા છે, ત્યારે આ ઇસમ સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશના કાનપુરના વિકાસ દુબેના એન્કાઉન્ટરને લીધે એક વ્યક્તિ એવું લખેલું કે મોટા નેતાઓ અને મોટા પોલીસ અધિકારીઓને બચાવવા માટે વિકાસ દુબેનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું. એની નીચે અનુપ શુક્લાએ બાબા સાહેબ આંબેડકર માટે ગાર્ડ લખી અને એવું લખ્યું ક્યોંકી પછી ગાર્ડ આવે છે
કે બાબા સાહેબ આંબેડકર અરે સંવિધાન બાબા સાહેબ આંબેડકરને લિખા તો એસા હી હોગા, એટલે બાબા સાહેબ આંબેડકરને ગાળ દીધી છે, સંવિધાનને પણ ગાળ દીધી છે, અને ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરે મહાન વિભૂતિ છે આખા દેશમાં ને દુનિયામાં સૌથી વધારે પ્રતિમા જો કોઈની હોય તો બાબા સાહેબ આંબેડકરની છે, એ ભારત રત્ન છે, એટલે એમનું અપમાન એ ભારતનું અપમાન કહેવાય, સાથે સાથે સંવિધાનનું અપમાન. ભરૂચ પેરોલ ફરલો પોલીસે અમૃતપરા ગામમાંથી પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. અંકલેશ્વરના અમૃતપરા ગામમાં પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા આરોપી ફરી રહ્યો છે જેવી બાતમીના આધારે ભરૂચ પેરોલ ફરલો પોલીસે અમૃતપરા ગામના મોટા ફળિયામાં રેડ પાડી હતી. પોલીસે નાસ્તા ફરતા આરોપી આશીષ વસાવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. નેત્રંગ પોલીસે કાંટીપાડા ગામના જંગલમાં ચાલતા શ્રાવણીય જુગારધામ પર દરોડા પાડી જુગાર રમતા ચાર જુગારિયાઓને ઝડપી પાડ્યા હતા. નેત્રંગ તાલુકાના અંજોલી ગામના સરપંચ ફળિયામાં રહેતો કરણ પટેલ કાંટીપાડા ગામના જંગલમાં વડપાન ગામના જવાના માર્ગ સ્થિત ડુંગર પર જુગારધામ ચલાવે છે જેવી બાતમીના આધારે નેત્રંગ પોલીસ મથકના પીએસઆઈ એનજી પાંચાણી સહિત સ્ટાફે જુગારધામ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 10,000 અને મોબાઈલ ફોન તેમજ બે વાહનો મળી કુલ 2,00,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે જુગાર રમાડતા મુખ્ય સૂત્રધાર કરણ પટેલ, મહેશ પાટણવાડિયા, જિજ્ઞેશ વસાવા, રાજેશ વસાવાને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે જુગારિયાઓ ફરાર થઈ ગયા હતા. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તારીખ 24 ઓગસ્ટના રોજ યોજાનાર ગુજકેટની ભરૂચ જિલ્લામાં 4,000 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. ગુજકેટ 2020ની 4 વખત પરીક્ષાની તારીખ બદલાયા બાદ હવે 24 ઓગસ્ટના રોજ પરીક્ષા યોજાશે તેવી વિદ્યાર્થીઓને આશા જાગી છે. હવે ગુજકેટ 2020ના એડમિશન કાર્ડ ઓનલાઈન મુકાય છે. ભરૂચ જિલ્લાના ધોરણ 12 વિજ્ઞાન પ્રભાગમાં ઉત્તીર્ણ થયેલા 4,000થી વધુ ઉમેદવારો ગુજકેટની પરીક્ષામાં ભાગ લેશે. શિક્ષણ વિભાગે જાહેર કરેલ પરિપત્રમાં નોંધાયું છે કે 24 ઓગસ્ટે યોજાનાર ગુજકેટની પરીક્ષામાં હાલનું લેટેસ્ટ એડમિશન કાર્ડ હોવું અનિવાર્ય છે. અગાઉ 30 જુલાઈએ યોજાનાર પરીક્ષાનું એડમિશન કાર્ડ માન્ય ગણાશે નહીં. પ્રવેશ માટે ઉમેદવારોએ આધાર કાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સ જેવું સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર ફરજિયાત લઈ જવાનું રહેશે. ભરૂચના મમ્મતપુરા વિસ્તારમાં આવેલ એપીએમસીની 10થી વધુ દુકાનોમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના મમ્મતપુરા વિસ્તારમાં આવેલ એપીએમસીમાં રવિવારના સાંજના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી. એક દુકાનમાં આગ લાગ્યા બાદ આગ અન્ય 10 દુકાનોમાં ફેલાતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા, જેના પગલે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઈટર્સ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો સતત મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. દુકાનોમાં શાકભાજી અને ફ્રૂટ ભરવાના પ્લાસ્ટિકના કેરેટ મોટા પ્રમાણમાં હોય આગ વધુ ફેલાઈ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ભરૂચના મમ્મતપુરા વિસ્તારમાં આવેલ એપીએમસીની 10થી વધુ દુકાનોમાં આગ લાગવાના મામલે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે અને આગ લાગવા પાછળ ષડયંત્ર રચાયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. કે જે આ 5 વાગ્યાનો ટાઈમ હતો, માર્કેટમાં કોઈ હતું નહીં, માર્કેટમાં કોઈ પણ જાતની સુવિધા નથી, માર્કેટની અંદર કોઈ પણ જાતનું ફાયરના કે સેફટીના કોઈ પણ સાધનો નથી, પાણીની ટાંકી પણ જર્જરી થાડલમાં હતી તે લોકોએ પાડી નાખી. એ ટાંકી 25 વર્ષ સુધી ચાલવાની હતી, પરંતુ એન્જિનિયરના કહેવા છતાં પણ આ લોકોએ જાણી જોઈને ટાંકી તોડી નાખી છે ખરેખર. અને આ લોકોએ જે ગેટ, જે પીલ બાજુનો ગેટ છે તે બંધ કર્યો છે ખરેખર. જો એ ગેટ ખુલ્લો હોત તો ફાયર બ્રિગેડની બધી ગાડી ત્યાંથી આવી હોત ને 15 દુકાનો ના સળગી હોત. અને કંઈ એ તો કહેવાતું નથી કે ભાઈ આ માર્કેટ ખસેડીને ત્યાં વડોદરાઈ લઈ જવાનું હોય, એની અમને ગંધ લાગે છે. એટલે અમે અત્યારે વેપારીઓ સાથે સલાહ મશવરો કરીને અમે ગુરુવારે કલેક્ટરશ્રીને મોટી સંખ્યાની અંદર આવેદનપત્ર આપવાના છે. વાલિયા તાલુકાના કોંડ ગામના બસ સ્ટેન્ડ ફળિયામાંથી અત્યંત ઝેરી પ્રજાતિનો અડચણ કોબરા જીવદયા પ્રેમીઓએ પકડી પાડ્યો હતો. ભારે વરસાદ વચ્ચે વાલિયા તાલુકામાં સરિસૃપો જમીનમાંથી બહાર આવી જતા હોય છે, ત્યારે રવિવારના રોજ સાંજે વાલિયાના કોંડ ગામના બસ સ્ટેન્ડ ફળિયામાં રહેતા ભાવનાબેન વસાવાના ઘરમાં કોબરા સાપ ઘૂસી જતા દોડધામ મચી જવા પામી હતી, જે અંગે વટારીયા ગામના જીવદયા પ્રેમી ગિલબર્ટ વસાવા અને સુનિલ વસાવા, ઝાફેર વસાવા, મહેન્દ્ર વસાવાને જાણ કરવામાં આવતા તેઓ ઘટનાસ્થળે દોડી ગયા હતા અને 1 કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ અત્યંત ઝેરી કોબરા સાપને પકડી પાડ્યો હતો. ઝેરી કોબરા સાપ પકડાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જીવદયા પ્રેમીઓએ કોબરા સાપને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં કોરોના વાયરસના પોઝિટિવ કેસની સંખ્યા 1200 ને પાર. આજે નવા નોંધાયેલ 16 કેસ સાથે જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસની સંખ્યા 1212 પર પહોંચી. ભરૂચ જિલ્લામાં સતત 5મા દિવસે વરસાદી માહોલ. નેત્રંગ અને વાલિયામાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો. નેત્રંગમાં અનરાધાર વરસાદથી 3 ચેકડેમ ઓવરફ્લો થતા 11 ગામોને એલર્ટ કરાયા. ધોલી, પિંગોટ અને બલદવાગ ડેમ ઓવરફ્લો. ઉપરવાસમાં ભારે વરસાદથી આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી ભયજનક સપાટી નજીક.
નદી કાંઠાના 5 ગામોને એલર્ટ કરાયા, વરસાદી પાણીથી ખેતીને ભારે નુકસાન. ભરૂચની SVMIT કોલેજ દ્વારા ફી વસૂલાત મુદ્દે NSUIનો વિરોધ, હાથમાં પ્લેકાર્ડ લઈ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન, તો કોલેજ સંચાલકોએ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા ખાતરી આપી. વાલિયાવાડી માર્ગ પર અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી, માર્ગ પર મસમોટા ખાડાઓ અકસ્માતને આપી રહ્યા છે આમંત્રણ. ભારે વરસાદના પગલે અંકલેશ્વર રાજપીપળા રોડ પર બિસ્માર ONGC ગેટની સામે પાણી ભરાયા. કેવડિયા ખાતે 31 ઓક્ટોબરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી, PMના હસ્તે જંગલ સફારીનું લોકાર્પણ થાય તેવી શક્યતા. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.